નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ગળીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય ધોરણ 11 આર્ટ્સ અને સમાજશાસ્ત્ર વિષયમાં આજે આપણે આ બીજા ચેપ્ટરનું છેલ્લું સેશન કરીએ છીએ. ચેપ્ટર નંબર 2 અહીંયા આજે આપણે પૂરું કરશું. તો ચેપ્ટર નંબર 2 ની અંદર અત્યાર સુધી આપણે મોટા પ્રશ્નો, ટૂંક નોંધ વગેરે જોયું. આજે આપણે જોવાના છીએ એ શોર્ટ ક્વેશ્ચન, 1 માર્ક એટલે કે 1-2 વાક્યમાં જવાબ અને બહુ વિકલ્પ. તો જોઈએ આજનો આપણો પેલો 2 માર્કનો પ્રશ્ન. તો નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એટલે કે 2 માર્કના પ્રશ્નો સ્વાધ્યાયના જ પૂછાય એવું જરૂરી નથી. ઘણા બધા એક્સ્ટ્રા પ્રશ્નો પણ હું આના પછી તમને ક્વેશ્ચનનું આખું લિસ્ટ આપું છું, જે 2 માર્કમાં તમે એડ કરી શકશો. તો 2 માર્કના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એ હું તમને અત્યારે જવાબ સાથે આપું છું. એમાં પહેલો 2 માર્કનો પ્રશ્ન છે, ખ્યાલ કે વિભાવના એટલે શું? તો ખ્યાલ કે વિભાવના એટલે દરેક વિજ્ઞાને પસંદ કરેલા વિશિષ્ટ અર્થ સૂચવતા શબ્દો, જેના દ્વારા વિજ્ઞાન પોતાની અભ્યાસ સામગ્રીનું અર્થઘટન અને રજૂઆત કરે છે. તો અહીંયા ખ્યાલ એટલે શું? તો એની આપણે એક ટૂંકી ચર્ચા જોઈ. દરેક વિજ્ઞાન પાસે પોતાના કેટલાક ખ્યાલો હોય, જેને આપણે વિશિષ્ટ અર્થ સૂચવતા શબ્દો કહીએ. અને આવા શબ્દો દ્વારા જ એ પોતાની અભ્યાસ સામગ્રીનું અર્થઘટન કરે, એની રજૂઆત કરે. ઓકે, ખ્યાલની બીજી એક નાનકડી વ્યાખ્યા જે બહુ વિકલ્પમાં પણ પૂછાય છે કે ખ્યાલ એ ઘટનાને સૂચવતી તાર્કિક રચના છે. આપણે કોઈ પણ વસ્તુનો ખ્યાલ હોય તો આપણે એ ઘટના વિશે તર્ક કરી શકીએ. તો અહીંયા તાર્કિક રચના છે. તાર્કિક એ બહુ વિકલ્પ પ્રશ્ન છે. ઘટના એ કેવી રચના છે? તો ખ્યાલ એ કેવી રચના છે? તો ખ્યાલ એ તાર્કિક રચના છે. અહીંયા આપણો 2 માર્કનો પહેલો પ્રશ્ન કમ્પ્લીટ. પછી બીજો પ્રશ્ન છે, સમાજશાસ્ત્રીય સંદર્ભમાં સામાજિક સમૂહના લક્ષણો જણાવો. તો સામાજિક સમૂહના 4 લક્ષણ છે. એમાં પહેલું લક્ષણ કે સમૂહ બનવા માટે 2 કે તેથી વધુ વ્યક્તિઓ હોવી જોઈએ. 2 વ્યક્તિનું બનેલું મિત્ર જૂથ પણ હોઈ શકે અને ઘણી બધી વ્યક્તિઓનું બનેલું રમત જૂથ પણ હોઈ શકે. એટલે 2 અથવા 2 થી વધુ. પછી બીજું લક્ષણ છે કે સમાન હોવાની સભાનતા. એક સમૂહના લોકો લગભગ કોઈક ને કોઈક બાબતમાં સમાનતા ધરાવતા હોય અને એનાથી તેઓ સભાન પણ હોય. દાખલા તરીકે સમાન જ્ઞાતિના લોકો, સમાન ધર્મના, સમાન કોમના સભ્યો એ સભાન છે કે અમે એક જ કોમના છીએ કે એક જ જ્ઞાતિના છીએ. ત્રીજો લક્ષણ છે કે સામૂહિક પ્રકારનો ઉદ્દેશ કે હેતુ, એટલે કે સમૂહમાં જોડાવા પાછળ કોઈ ચોક્કસ હેતુ હોય છે. દાખલા તરીકે નાટક જોવા માટે ભેગો થયેલો પ્રેક્ષકગણ છે એ બધાનો ઉદ્દેશ સમાન છે કે લોકો લાઈવ નાટક જોવા માટે એકઠા થયા છે. તો ક્રિકેટ જોવા ભેગો થયેલો પ્રેક્ષકગણ એ બધાનો સામૂહિક હેતુ સરખો હોય છે. તો સમૂહ ત્યારે બને જ્યારે બધાનો હેતુ એક હોય. અને ચોથું, સામાજિક આંતરક્રિયા. તો સમૂહ બનવા માટે વ્યક્તિ હોવી જોઈએ, સભાનતા હોવી જોઈએ, સમાન ઉદ્દેશ હોવો જોઈએ અને પાછા બધા જ સભ્યો એકબીજા સાથે આંતરક્રિયા કરતા હોવા જોઈએ. જેમ કે સ્વચ્છતા અભિયાનમાં કામ કરતા લોકો છે એ બધા એકબીજા સાથે આંતરક્રિયા કરે છે અને કામની વહેંચણી કરે છે. ત્રીજો 2 માર્કનો પ્રશ્ન છે, મંડળની વિભાવના સ્પષ્ટ કરો. મંડળ એ એક સામાજિક સમૂહ છે જેમાં લોકો સભાનતાપૂર્વક સામૂહિક હિતની પૂર્તિ કરવા માટે કોઈ એક ચોક્કસ સંગઠિત રીતે એકબીજા સાથે આંતરક્રિયા કરતા હોય. તો અહીંયા આપણે મંડળ છે એ શું? તો એના અનુસંધાને કહી શકીએ કે મંડળ એ જે તે સમૂહના મંડળો એના પોતાના ધોરણો હોય અને એ ધોરણો દ્વારા જ વ્યક્તિના દરજ્જા અને ભૂમિકા નક્કી કરવામાં આવતા હોય અને એ પ્રમાણે સભ્યો વચ્ચેની આંતરક્રિયા થતી હોય. તો અહીંયા મંડળની આ જે વિભાવના છે એ સૌથી અગત્યની એટલા માટે છે કે મંડળમાં આપણે હંમેશા સભાનતાપૂર્વક જોડાઈએ છીએ અને આપણા હિતની પૂર્તિ કરવા માટે જોડાઈએ છીએ. એટલે મંડળ એ સંગઠિત થયેલું અને લોકોના દરજ્જા ભૂમિકા નક્કી કરતું એક સમૂહ છે. ત્યાર પછી છે સામાજિક દરજ્જો અને ભૂમિકા. તો દરજ્જો અને ભૂમિકાની સમજૂતી આપતી વખતે આપણે પહેલા એમ કહેશું કે દરજ્જો એટલે શું? તો સામાજિક દરજ્જો એટલે ચોક્કસ સમયે કોઈ એક નિશ્ચિત વ્યવસ્થામાં વ્યક્તિનું સામાજિક સ્થાન. દાખલા તરીકે સ્કૂલમાં તમે છો તો સ્કૂલમાં તમારું નિશ્ચિત સમયે નિશ્ચિત સ્થાન શું હોય? તો એ વિદ્યાર્થી તરીકેનું, તો એ તમારો દરજ્જો થયો. પછી સામાજિક દરજ્જો વ્યક્તિને અન્ય વ્યક્તિ સાથેના સંબંધમાં કેવી રીતે વર્તન કરવું એ દર્શાવે છે. એટલે મોનિટર હોય તો એને કોની સાથે કેવો વ્યવહાર કરવો. પછી એઝ એ ચોકીદાર હોય તો એનો દરજ્જો ચોકીદારનો હોય તો એને અન્ય વ્યક્તિ સાથે કેવી રીતે વર્તન કરવું.
આમ દરજ્જાની સાથે કેમ વર્તન કરવું એ દર્શાવતું હોય. દરજ્જાને અનુરૂપ દરેક વ્યક્તિએ ભૂમિકા ભજવવી જોઈએ એવી અપેક્ષા સમૂહના સભ્યો એની પાસે રાખે છે. તો ઘરમાં પણ આપણે એવું જોઈએ છે કે દીકરી તરીકેનો દરજ્જો હોય તો સમૂહની અપેક્ષા હોય કે એને આ પ્રકારની ભૂમિકા ભજવવી જોઈએ. આ અર્થમાં દરજ્જો એ સ્થિતિયાત્મક પરિસ્થિતિ છે. ત્યાં આપણે બહુ વિકલ્પ લખશું કે દરજ્જો એ ખાલી જગ્યા પરિસ્થિતિનો ઉલ્લેખ કરે છે. તો દરજ્જો એક પ્રકારની સ્થિતિ છે, સ્થિર છે. અને ભૂમિકા શું છે તો કે આ પરિસ્થિતિમાં વ્યક્તિ જે વર્તન કરે એ એની ભૂમિકા. કોઈ એક સ્થિર દરજ્જામાં રહીને જે વર્તન કરે એ ભૂમિકા છે. તો ભૂમિકા એ દરજ્જાનું વર્તનલક્ષી પાસું છે. ત્યાં પાછો એક બહુ વિકલ્પ બનશે કે ભૂમિકા એ કેવું પાસું છે તો વર્તનલક્ષી. અહીંયા આપણે 2 માર્કના 4 પ્રશ્નો પૂરા કર્યા. હવે જોઈએ આપણે 1-2 વાક્યમાં જવાબ આપો. તો એમાં વિભાવના પણ પૂછાય અને પ્રશ્ન પણ પૂછાય. વિભાવના એટલે એક વાક્યમાં એનો અર્થ અથવા તો એની વિભાવના એટલે વ્યાખ્યા આપો. તો 4 વ્યાખ્યા પૂછાય. સમાજ, સમૂહ, સામાજિક ધોરણો અને સામાજિક વર્ગ. જોઈએ આપણે એક પછી એક. તો સૌથી પહેલા વિભાવના જોઈએ તો સમાજ એટલે શું? તો સમાજને નિશ્ચિત ભૌગોલિક વિસ્તાર અને આત્મનિર્ભરતા ધરાવતા માનવ જૂથ તરીકે વર્ણવવામાં આવે છે. દરેક સમાજને પોતાનો ભૌગોલિક વિસ્તાર નિશ્ચિત હોય અને દરેક સમાજ પોતે આત્મનિર્ભર હોય એવો માનવ જૂથ એટલે સમાજ. સમાજની વ્યાખ્યા આપવી હોય તો એમ પણ આપી શકાય કે સમાજ એટલે પ્રસ્થાપિત સામાજિક સંબંધોની હંમેશા પરિવર્તન પામતી વ્યવસ્થા. તો આ થઈ સમાજની વિભાવના. પછી જોઈએ સમૂહ એટલે શું? તો સમાન પ્રકારના હોવાની સભાનતા અને સામૂહિક ધ્યેય કે ઉદ્દેશની પૂર્તિ તથા એકબીજા સાથે આંતરક્રિયા, આ બધા જ લક્ષણો ભેગા થાય ત્યારે આવા વ્યક્તિઓનો સમૂહ કહેવાય. તો સમાન હોવાની સભાનતા, સામૂહિક ધ્યેય કે ઉદ્દેશની પૂર્તિ માટે એકબીજા સાથે આંતરક્રિયા કરનાર વ્યક્તિઓનો સમૂહ. ત્યાર પછી ત્રીજી વિભાવના છે સામાજિક ધોરણો એટલે શું? તો સામાજિક ધોરણો એટલે સમાજ જીવનની જુદી જુદી પરિસ્થિતિમાં વ્યક્તિ દ્વારા કરવામાં આવતા વર્તનની યોગ્યતા કે અયોગ્યતા નક્કી કરતા સામાજિક નિયમો. આપણું વર્તન કઈ પરિસ્થિતિમાં યોગ્ય છે અને કઈ પરિસ્થિતિમાં અયોગ્ય છે એ જે નક્કી કરી આપે એનું નામ સામાજિક ધોરણો. અને છેલ્લી વ્યાખ્યા છે સામાજિક વર્ગ એટલે શું? તો વર્ગ કે ક્લાસ એટલે સમાજમાં આર્થિક પરિસ્થિતિના આધારે લોકોના જુદા જુદા વિભાગો પાડેલા હોય, જેમાં ઉચ્ચ વર્ગ, મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ અને આ તેઓ તેમના આર્થિક વર્ગને આધારે સમાન સામાજિક દરજ્જો ધરાવે છે. આમ તો ટૂંકમાં કહ્યું હોય તો એમ પણ કહેવાય કે સમાન સામાજિક અને આર્થિક દરજ્જો ધરાવનાર વ્યક્તિઓનું જૂથ એટલે સામાજિક વર્ગ. પછી આવશે સામાજિક નિયંત્રણની પદ્ધતિઓ જણાવો. તો સામાજિક નિયંત્રણની પદ્ધતિ આમ તો બધા સમાજમાં જુદી જુદી હોય, પણ જો વિશાળ સમુદાય હોય તો ઔપચારિક નિયંત્રણ હોય અને જો નાનો સમુદાય હોય તો અનૌપચારિક નિયંત્રણ હોય. તો વિશાળ સમુદાયમાં ઔપચારિક એટલે કે કાયદા દ્વારા થતું નિયંત્રણ અને નાના સમુદાયમાં અનૌપચારિક એટલે રિવાજ, પરંપરા અને ધર્મ દ્વારા થતું નિયંત્રણ. નિયંત્રણની 2 પદ્ધતિ, ઔપચારિક અને અનૌપચારિક. પછી છે સ્વાભાવિક ક્રમમાં ચાલતા એટલે કે રોજિંદા જીવન જીવતા જીવતા એવા વર્તન વ્યવહારમાંથી કયા ધોરણો ઉદ્ભવે છે? તો સ્વાભાવિક ક્રમમાં ચાલતા વર્તન વ્યવહારમાંથી લોકરીતિઓ, રિવાજો, પરંપરા એવા ધોરણો ઉદ્ભવે છે. અહીંયા આપણા 1 માર્કના પ્રશ્નો પૂરા કર્યા. હવે આપણે બહુ વિકલ્પ જોઈએ. તો સમાજશાસ્ત્ર કેવું વિજ્ઞાન છે? તો સામાજિક. ખ્યાલ એ ઘટના સૂચવતી કેવી રચના છે? તો તાર્કિક. માનવ સમાજ અને માનવેતર સમાજ કઈ બાબતમાં સમાનતા ધરાવે છે? તો સહજીવન. પછી સમુદાયના માપદંડ કયા સમાજશાસ્ત્રીએ દર્શાવ્યા છે? તો કિંગ્સલે ડેવિસ. પછી વર્તમાન સમયમાં શિક્ષકનો દરજ્જો એ કયા પ્રકારનો દરજ્જો છે? તો પ્રાપ્ત. સામાજિક ભૂમિકા એ દરજ્જાનું કેવું પાસું છે? તો વર્તનલક્ષી. અને સમાજની કેવી વ્યવસ્થાને કારણે સભ્યો વચ્ચે સંપર્ક અને સમાજમાં સ્થિરતા જોવા મળે છે? તો ધોરણાત્મક વ્યવસ્થાને કારણે. અને જ્ઞાતિ એ હિન્દુ સમાજની કઈ વ્યવસ્થામાંથી ઉતરી આવી છે? તો વર્ણ વ્યવસ્થામાંથી. ઓકે, એ સાથે જ આપણે આજનું અહીંયા કાર્ય પૂરું કરીએ છીએ. થેન્ક યુ.